राज्य में वरसेला अनियमित वरसाद ने लईने खेडूतोना उभा पाक में नुकसान थयुं छे, जेमां मगफळी अने कपास सहित पाकोने नुकसान थयुं छे। त्यारे भावनगर जिला में वरसेला छेल्ला वरसादथी कपासना उभा पाको में भारे नुकसान थयुं छे। भावनगर जिला में अंदाजे 50 लाख हेक्टर में कपासना पाकनुं वावेतर करवामां आव्युं छे। आ उपरांत जो भावनगरना यार्डमां थती कपासनी वात करवामां आवे तो भावनगर यार्डमां 1000 गांसडीओ आवे छे, जे यार्डमां कपासनो मणनो भाव 1000 થી 1400 रूपिया सुधी बोलाई रह्यो छे। तो बीजी तरफ तळाजा यार्डमां 3000 થી 4000 कपासनी गांसडीनी आवक नोंधाई रही छे। गया वर्षे कपासना भावनी वात करवामां आवे तो 2000 થી 2200 रूपिया सुधी पहोंची हती, तो आ वर्षे खेडूतो पर डबल मार पड्यो छे। भाव न मळता सरकारनो अने उभा पाक पर वरसाद पड़ता कुदरतनो एम बन्ने तरफथी खेडूतोने पीसावानो वारो आव्यो छे। आ वर्षे कपासमां धारो के वीघे 25 मणनो उतारो हतो, एमांथी 5 मण जेवो उतारो छे। कपास बहु ज खराब ना हिसाबे बगड़ी गयो छे, खेडूत ने बहुत 50% जो नुकसान आम बतावे। गया वर्ष अनियमित तो जरूर है, वरसाद ओछो है, पीछे पाषाणी जो वरसाद आयो एना हिसाबे कपास एकोएक वाड़ी में बधे ज खराब थी गये। खेडूत माटे सरकारे विचारे तो कपास में थोड़ा भाव वधारो देवो पड़े। गया वर्षे 1900 થી 2100 रूपिया भाव हतो, आ वर्षे कपास बगड़ी गयो छे। सत्ता रीते भाव में कई है नहीं, 1200 થી 1300 रूपिया भाव प्रति मणे आपे छे, तो सरकारे थोड़ो भाव वधारो आपे अथवा तो खेडूतने आ कपास नुकसानी नहीं सहाय आपी जोईए। कपासनुं वावेतर हतुं एमां हाव खराब थी गयो कपास, बरोबर कुकारो छे कपासमां अने पोर 30-40 मण वीघे उतरतो, 5 मण नहीं, એવી રીતે છે કપાસની પરિસ્થિતિ। એટલે કપાસમાં કઈ છે નહીં લેવા રેખા, આજ ખેડૂત તો 5 મણે વીઘે થાય, તો મારે 8 વીઘાનો કપાસ છે, 5 ગાહડી થઈ, એટલે અહીં 15 મણ કપાસ થયો હતો લઈને જાય, બરોબર અને ઉભે ઉભો હાવ હુકાઈ જાય કપાસ, અને ભાવ એ તો ઓછો પોર હતો, ભાવ એનાથી હાવ કઈ છે જ નહીં, એવી રીતે કપાસમાં હાવ હુકારો હે, ઉભે ઉભો હુકાઈ જાય। મજૂર નો ખર્ચો પછી આપણે મહેનત કરવી દવા, એટલે કઈ વધે નહીં આમાં કપાસમાં, સરકારને કઈ ઓલું કરવું પડે। ખાસ કરીને કપાસના વાવેતર ખૂબ સારા એવા પ્રમાણમાં થયા હતા, પરંતુ વરસાદ અને અનિયમિતતા ક્યાંક અતિવૃષ્ટિને હિસાબે માલની ક્વોલિટી અને છેલ્લો જે વરસાદ પડ્યો છે એની હિસાબે ખેડૂતોને પોતાના ઉભા જે કપાસ છે એની અંદર સુકારાનો પ્રશ્ન ખૂબ મોટો જોવા મળે છે। એટલે સ્વાભાવિક છે કે ખેડૂતોને જે મોટા ઉતારાની આશા હતી એની અંદર ક્યાંક ને ક્યાંક ઘટ આવશે, અને અત્યારે જે માલ યાર્ડની અંદર આવવાના ચાલુ થયા છે એ શરૂઆતની હિસાબે હવાના પ્રશ્નો આવે છે, અને ભાવની દ્રષ્ટિએ જોઈએ તો 1000 રૂપિયાથી શરૂ કરીને 1490 રૂપિયા સુધી આજે ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર વેચાણ થઈ રહ્યું છે, પરંતુ એ ભાવ વધવાની શક્યતાઓ અત્યારે એટલા માટે નથી બતાતી કારણ કે વૈશ્વિક લેવલે જે મંદી છે અને મોટાભાગનો માલ જે વિદેશોની અંદર જતો હોય જો ત્યાંની ડિમાન્ડ નીકળે તો આ ભાવ વધે એવી શક્યતા રહે, બાકી કોઈ શક્યતા અત્યારે મને બતાતી નથી। એક તરફ સુકારાનો રોગ અને તેના કારણે ઉત્પાદન ઘટ્યું છે, ત્યારે કહી શકાય કે ખેડૂતો માટે કપાસનું જે વાવેતર થયું છે મોંઘું દાળ થયું છે, એટલા માટે જે પ્રકારે મજૂરી ચૂકવી હોય છે, મહેનત કરી હોય છે પરિવારે, એ પ્રકારનું એમને ઉપજ નથી। આપણી સાથે કેટલાક ખેડૂતો જોડાયા છે, નવી સિઝનનો જે કપાસ છે ભાવનગર માર્કેટયાર્ડમાં આવ્યો છે, આપણે ખેડૂતો સાથે વાત કરવાના છીએ, તેમને શું તકલીફ પડી છે, ખાસ કરીને આપ ખેડૂત છો, કપાસનું આપણે વાવેતર કર્યું, અત્યારે પરિસ્થિતિ શું? અત્યારે પરિસ્થિતિ એવી છે, કપાસમાં એક તો કાંઈ છે નહીં, અને બીજા નંબરમાં અહીં આવી તો કાંઈ ભાવ હોણ નથી, પોર જે ભાવ હતો એ ભાવ નથી, 1200 થી 1300 રૂપિયા 1400 રૂપિયા સુધીનો ભાવ આપે, પોર 2000 થી 2100 રૂપિયા સુધીનો ભાવ હતો અને માલ પણ સારો હતો, હોણ બગડી ગયું છે બધું અને આપણે અહીંયા ભાવ નથી આપતા। કાકા તમે પણ અહીંયા લઈને આવ્યા છો, તમે શું કહેશો? હા ભાઈ બોલજો, કાકા શું કહેશો તમે? કપાસ લઈને મારું ગામ બાળી પડવા ભાઈ નજીક છે લખોરભા, કપાસ માં ઈળો આવે છે અને બગડી જાય છે કપાસ, અને જેમ પાયું એમ વધારે ખાખરે છે, અને કપાસ માં કઈ છે નહીં, ઝીણવાય નથી, અને અત્યારે દાળી મોંઘી છે બહુ, દાળી મોંઘી છે એ પ્રમાણે ઉધરિયા લેવી તો એ મોંઘા છે, અને કપાસ માં કઈ મળતું નથી, અને ભાવ ઓછા છે ગઈ સાલ કરતા, એ થોડો ઘણો 2200 રૂપિયા સુધી મળતું હોય તો ખેડૂત ને કઈક થોડુંક મળે, મહેનત ઊભું થાય, નકર અમુક અમુક કપાસ તો બધા કાઢી નાખી દીધા છે।
તમે પણ એક ખેડૂત તરીકે આવ્યા છો, કપાસ ને શું કેવું છે? કપાસ માં ગયા વર્ષ કરતા આ વર્ષે ખૂબ જ નુકસાની છે. ગયા વર્ષે 1900 થી 2100 સુધીનો ભાવ હતો અને આ વર્ષે કપાસ બધા બગડી ગયા છે. એટલે કપાસમાં બહુ સુકારો ને એવું આવ્યું છે. એના હિસાબે કપાસ અત્યારે બધા ઉતારો સારો છે, પણ ભાવ અત્યારે હાવ ડીમ છે ગયા વર્ષ કરતા. શું કરવું જોઈએ સરકારે આના માટે? કઈક મદદ કરવી જોઈએ સરકારે? મદદ કરવી જરૂરી છે ખેડૂત માટે. ગયા વર્ષે 2100 રૂપિયા સુધીનો ભાવ હતો, તો આ વર્ષે 1400 થી 1300 નો ભાવ છે. તો સરકારને એવી વિનંતી કે ખેડૂતને કઈક સહાય મળે કે ભાવ વધારે આપે એ માટે થયું. ભાવનગર માર્કેટમાં જે ખેડૂતો માલ લઈને આવ્યા છે તેમનું સ્પષ્ટપણે કેવું છે કે જે ભાવ છે એ ઓછા મળી રહ્યા છે, કપાસમાં તેમને ભારે નુકસાની થવા પામી છે, સરકાર કંઈક ને કંઈક ખેડૂતોને મદદ કરે તેવી માંગ ઉઠવા પામી છે. નીતિન સોની, વીટીવી.